जय माताजी मित्रों, આપણે ડેમોમાં 3D ફ્રેમમાં સ્ટેટસ જોઈ તેવું સ્ટેટસ સાથે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન થવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। આપણે મિત્રો મટીરિયલની લિંકમાં પાસવર્ડ આપેલ છે, તો વિડીયો પૂરો જોજો મિત્રો। વિડીયોમાં ગમે ત્યાં તમે પાસવર્ડ જોવા મળી જશે મિત્રો, તો વિડીયોને પૂરો જોજો મિત્રો। તો ચલો હવે આપણે અલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવો ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનું આઇકન દબાવી દેવાનું, 4.5નો રેશિયો લઈ લેવાનો મિત્રો। ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું મિત્રો। આપણે પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લઈશું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, ઇમેજિન વિડીયોમાંથી તમે લઈ શકો છો મિત્રો। ઇમેજિન વિડીયોમાંથી લઈ લઉં છું। વિડીયો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। 3 ડોટ પર ઓકે આપવાનું। આપણે એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરી ડિલેટનું ઓપ્શન દબાવી દેવાનું, એટલે MP3 સોંગ આવી જશે મિત્રો આપણું। હવે મિત્રો એક ફોટો એડ કરી લઈશું। ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જઈશું મિત્રો। આપણે ફોટો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। આપણે બેક જતા રહીશું મિત્રો। સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરવાનું, આ ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો આપણો। હવે મિત્રો આપણે એક 3D ફ્રેમ લગાવીશું। મટીરિયલની લિંકમાં આપણે પાસવર્ડ આપેલ છે, તો વિડીયો પૂરો જોજો મિત્રો। વિડીયોમાં ગમે ત્યાં તમને પાસવર્ડ મળી જશે। આપણે 3D ફ્રેમ લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો, ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જઈશું મિત્રો। આપણે ફ્રેમ લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। આપણે બેક જતા રહીશું મિત્રો। સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફ્રેમવાળા પર ઓકે આપીશું, આ ઓપ્શન દબાવી દેવાનું, ફ્રેમ પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। ફ્રેમ પર ઓકે આપીશું મિત્રો। ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો। મેટી માસ્ક કી પર ઓકે આપવાનું મિત્રો। આપણે ક્રોમા કી પર ઓકે આપી દઈશું, સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો। અહીંયા લીલો કલર દેખાય ત્યાં ઓકે આપીશું મિત્રો આપણે, અને ફ્રેમમાં જે કલર હોય તે આપણે ઓકે આપી દઈશું। અને આ રીતે આપણે વધારે લેવાનું મિત્રો। આપણે ફોટા પર ટચ કરવાનું મિત્રો, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું। આ રીતે આપણે સેટ કરી લઈશું ફોટાના વચ્ચે। બેક જતું રહેવાનું મિત્રો। આપણે હવે મિત્રો આપણે ટેક્સ લખીશું। ટેક્સ લખવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ટેક્સવાળા પર ઓકે આપીશું મિત્રો, અને ટેક્સ લખી લઈશું મિત્રો। આપણે કલરવાળા પર ઓકે આપીશું મિત્રો। આપણે કોઈ પણ આપણે કલર સિલેક્ટ કરી લઈશું મિત્રો। પહેલાં 18 PT લખેલું તેના પર ઓકે આપવાનું મિત્રો। આપણે ફોન્ટની સાઇઝ વધારે લેવાની, રોબોટ રેગ્યુલર પર જવાનું મિત્રો, ફોન્ટ પણ ચેન્જ કરી લેવાનું મિત્રો। આપણે ઓકે આઇકન પર ટચ કરી દઈશું મિત્રો। આપણે લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લઈશું મિત્રો। આપણી લાઈન આટલેથી ચાલુ થાય છે મિત્રો, મારી લાઈન આટલા સુધી છે મિત્રો। લાઈન પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો। લાઈન પર ટચ કરવાનું મિત્રો ટેક્સવાળી, કલર એન્ડ ફિલ પર ઓકે આપીશું, આ ઓપ્શન પર ઓકે આપવાનું મિત્રો। આપણે બ્લેક વાળો કલર દેખાય ત્યાં ઓકે આપીશું મિત્રો। આપણે આ રીતે આપણે કલર સેટ કરી લઈશું મિત્રો। બેક જવાનું મિત્રો, બોર્ડર એન્ડ શેડો પર ઓકે આપીશું। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આપણે શેડો ઓન કરી લેવાનું મિત્રો। બેક જતું રહેવાનું મિત્રો। હવે આપણે ટેક્સમાં ઇફેક્ટ લગાવીશું મિત્રો। ઇફેક્ટ લગાવવા માટે આપણે
આ તે લાઇનની વચ્ચે આવી જવાનું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર ઓકે આપીશું. પ્લસનું આઇકન પહેલાં વચ્ચે આપી દેવાનું મિત્રો. છેલ્લે પણ પ્લસનું આઇકન આપી દેવાનું મિત્રો. અને પહેલાં પણ છે પ્લસનું આઇકન આપી દેવાનું મિત્રો. અને ટેક્સને આ રીતે આપણે ખેંચી લેવાના નીચે. છેલ્લે જતું રહેવાનું મિત્રો. અને ટેક્સને પાછા આ રીતે ખેંચી લેવાના મિત્રો. પ્લસ કીની વચ્ચે આવી જવાનું મિત્રો આ રીતે. અને પ્લસના આઇકનના નીચેવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો. આ રીતે આપણે સેટ કરી લેવાનું. આ બાજુ આવી જવાનું મિત્રો. આ રીતે આ બાજુ ઉપર કરી લેવાનું. બેક જતા રહીશું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર ઓકે આપી બીજા નંબરના ઓપ્શન પર જતું રહેવાનું મિત્રો. પ્લસનું આઇકન વચ્ચે આપી દેવાનું. છેલ્લે પણ પ્લસનું આઇકન આપી દેવાનું. પહેલાં પણ પ્લસનું આઇકન આપી દેવાનું મિત્રો. પ્લસમાં 13 કરી લઈશું મિત્રો આપણે. છેલ્લે જતું રહેવાનું મિત્રો આપણે. માઇનસમાં 13 કરી લઈશું મિત્રો આપણે. આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. હજુ ઇફેક્ટ બાકી છે લગાવવાની આપણે. ટેક્સવાળા પર ઓકે આપવાનું. ઇફેક્ટ પર જવાનું મિત્રો. એડ ઇફેક્ટ પર ઓકે આપીશું. બ્લરવાળા પર ઓકે આપવાનું મિત્રો. મોશન બ્લર પર ઓકે આપી દેવાનું. સ્ટાન્ડર્ડ સેટિંગ પર ઓકે આપીશું. અને અહીંથી આપણે બે કરી લઈશું મિત્રો. બેક જતું રહેવાનું મિત્રો. આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. બીજી લાઈન લખવા માટે પહેલી લાઈન પર ટચ કરીશું મિત્રો. કોપીવાળા પર જઈશું. કોપી લેયર કરવાનું. ફરીથી કોપીવાળા પર જવાનું અને પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરી એડિટ પર જઈ મિત્રો. પહેલી વાળી લાઈન કટ કરી લેવાની અને બીજી લાઈન લખી લઈશું મિત્રો આપણે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો આપણે. લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લેવાની મિત્રો. લાઈન આટલા સુધી છે મિત્રો. લાઈન પર ટચ કરવાનું. સ્પીડવાળા પર જવાનું અને ઓપ્શન દબાવી દેવાનું. લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો. બીજી લાઈન લખવા માટે કોપીવાળા પર જવાનું. પેસ્ટ ક્લિયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરી એડિટ પર જઈ લાઈન કટ કરી બીજી લાઈન લખી લઈશું મિત્રો આપણે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. આ રીતે આપણે કોપી પેસ્ટ કરીને લખી લેવાનું મિત્રો. ટેક્સની લાઈનને આ રીતે દબાઈ રાખવાની આપણે અને ફ્રેમની નીચે લાવી દેવાની મિત્રો. બધા ટેક્સને આ રીતે નીચે લાવી દેવાના મિત્રો. એટલે નીચેથી નીકળતા હોય એવું લાગે મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં મિત્રો. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.